આપણે સમાજલક્ષી મનોવિજ્ઞાનના નેતૃત્વના પ્રકાર સમજીશું તો ક્રચ ક્રચવિક અને બેલેન્સી નેતૃત્વના બે પ્રકાર પાડ્યા છે. પહેલો પ્રકાર છે સર્વોત્યારશાહી નેતૃત્વ અને બીજો પ્રકાર છે લોકશાહી નેતૃત્વ. તો સર્વોત્યારશાહી નેતૃત્વમાં ઓથોરિટેરિયન લીડરશીપમાં ક્રચ ક્રચવિક અને બેલેન્સી સર્વોત્યારશાહી નેતૃત્વની વ્યાખ્યા આપે છે. જેને આપણે સમજીએ તો કે નેતા જૂથના ધ્યેયો ઘડવામાં, જૂથના સભ્યોની પ્રવૃત્તિઓનું આયોજન અને નિયમન કરવામાં મજબૂત નિયામક તરીકેની ભૂમિકા ભજવે છે. તેને તે ભૂમિકાને મતે નેતાને સર્વોત્યારશાહી નેતા કહેવાય. આવો નેતા નેતૃત્વના કેટલાક કાર્યો કરવા માટે જૂથના અમુક સભ્યોને પોતાના પ્રતિનિધિ તરીકેનું નેતૃત્વ આપે છે. આવું નેતૃત્વ લોકશાહી નેતૃત્વથી વિરુદ્ધ પ્રકારનું છે. સર્વોત્યાર નેતાના વર્તનમાં કેટલીક લાક્ષણિકતાઓ જોવા મળે છે જે આપણે સમજીએ. એમાં પહેલી લાક્ષણિકતા છે કે નિરંકુશ સત્તાનો ઉપયોગ. સર્વોત્યારશાહી નેતા નિરંકુશ કે અમર્યાદિત સત્તા ભોગવે છે. અને એમાં પહેલો પ્રકાર છે કે સર્વોત્યાર નેતા જૂથની નીતિઓ, જે પોલિસીઝ હોય છે, એને એકલો જ નક્કી કરે છે. આ કાર્યમાં સભ્યોને સહભાગી બનાવતો નથી. તો મિત્રો, સર્વોત્યારશાહી જે નેતા છે એ જે જૂથની પોલિસીઓ છે એ પોતે જ નક્કી કરે છે અને એની અંદર જૂથના બીજા સભ્યોને સહભાગી બનાવતા નથી અથવા તો એમનો કોઈ મત લેતા નથી. બીજું છે મુખ્ય યોજનાઓ નેતા પોતે એકલો જ નક્કી કરે છે. યોજના ઘડવામાં સભ્યોને સહભાગી બનાવતા નથી. એટલે જે નીતિઓ ઘડે છે એમાં પણ સભ્યોને સહભાગી બનાવતા નથી અને જે યોજનાઓ બનાવે છે જૂથ માટેની એ યોજનાઓમાં પણ સર્વોત્યારશાહી બીજા કોઈ જૂથના સભ્યોને સહભાગી બનવા દેતા નથી. એનું ત્રીજું લક્ષણ છે કે જૂથની પ્રવૃત્તિઓ અંગેના ભાવિ પગલાંનો ક્રમ એકલો જ જાણે છે. એટલે કે કાર્યો કયા પગલાં અત્યારે ભરવાના છે, કયા પગલાં પછી લેવાના છે, કયું પગલું લેવાઈ જશે પહેલાં તે નેતા એકલો જ જાણે છે. ભાવિ પગલાંની ગુપ્તતા ઉપર તે ભાર મૂકે છે. જૂથનો જે પ્રવૃત્તિઓ હોય છે મિત્રો, એ પ્રવૃત્તિઓમાં કઈ પ્રવૃત્તિને અત્યારે સ્થાન આપવાનું છે, કઈ પ્રવૃત્તિને થોડા સમય પછી સ્થાન આપવાનું છે, આ બધી જે યોજનાઓ હોય છે એ બધી જ યોજનાઓમાં એ જે નેતા હોય છે, સર્વોત્યાર નેતા, એ જ જાણતા હોય છે અને એ જ બધા જ પ્રકારનું આયોજન કરતા હોય છે. એ જે પ્રવૃત્તિઓ છે એ વિશેની માહિતી એ કોઈ જ જૂથના અન્ય સભ્ય સુધી પહોંચવા દેતા નથી. અને બીજી એક અગત્યની વાત એ છે કે આ જે માહિતીની રચના થાય છે જે એવી રીતે કરે છે કે જેમાં ભવિષ્યમાં કઈ યોજનાઓ બનાવવાની છે એ છુપાયેલી હોય છે, પણ એ જે યોજનાઓ બનાવે છે એ ભવિષ્યની યોજનાઓ પહેલેથી કોઈને ના સમજાય એ પ્રકારે વર્તન કરતા હોય છે. અહીંયા આમ સર્વોત્યાર નેતા નિરંકુશ સત્તાનો ઉપયોગ કરે છે. એટલે એમની જે સત્તા છે એનો એ નિરંકુશ રીતે ઉપયોગ કરે છે. બીજું છે નેતૃત્વ ટકાવવા માટે ઉપયોગમાં લેવાની. તો સર્વોત્યાર નેતા પોતાની એકહાથુ સત્તા અને પોતાના નેતૃત્વને ટકાવી રાખવા માટે કેટલીક વિવિધ યુક્તિ કે પ્રયુક્તિઓ અજમાવે છે. હવે આ જે પ્રયુક્તિઓ અજમાવે છે એમાં પહેલી પ્રયુક્તિ છે પોતાના નેતૃત્વને ટકાવી રાખવા માટે સર્વોત્યાર નેતા છે જે એ કેટલીક પ્રવૃત્તિઓ અજમાવે છે. એમાં પહેલી પ્રવૃત્તિ છે એ સર્વોત્યાર નેતા સભ્યોને છૂટથી હળવા મળવા દેતા. તો આજે સર્વોત્યાર નેતા છે એમની જે યુક્તિઓ હોય તો એ યુક્તિમાં પહેલી યુક્તિ એવી છે કે જૂથના જે સભ્યો છે એમને જૂથમાં બધા જ સભ્યોને હળવા મળવા દેતા નથી. એટલે એકબીજા સાથે એ લોકો અને અંતર રખાવડાવે છે, તે સભ્યો વચ્ચે આંતર સંબંધો વિકસવા દેતા નથી. સર્વોત્યાર નેતા એવા હોય કે જે સભ્યોની વચ્ચે આંતર સંબંધો, એકબીજા સાથેના જે સંબંધો છે સભ્ય સભ્ય વચ્ચેના, જૂથના સભ્ય સભ્ય વચ્ચેના, તો આવા પ્રકારના સંબંધોને એ ટકવા દેતા નથી અથવા તો એ સંબંધો બનવા પણ દેતા નથી. તે જૂથના ધ્યેયો નક્કી કરવાની બાબતમાં સભ્યોને સહભાગી બનતા અટકાવે છે. આ જૂથ
जूथ जे छे ए जूथ नो जे ध्येय छे एना माटे जे सभ्यो होय छे ए लोकोने ए अटकावे छे के जे जे जूथना ध्येयो छे ए नक्की करवानी बाबत छे तो ए मात्र मारी ज छे એટલે જે સર્વમુક્તિયા નેતા છે એમની જ છે એ નેતાનામાં એવું હોય છે કે હું જે કહું છું એ જ વસ્તુ સાચી છે અથવા એ જ વસ્તુને માનવાની છે તો આવી પરિસ્થિતિ ત્યાં ઊભી થાય છે જૂથના કાર્યો માટે તે પોતાનું માર્ગદર્શન અનિવાર્ય હોવાનું સભ્યોના મનમાં દર્શાવે છે અર્થાત દરેક બાબતમાં પોતે અનિવાર્ય હોવાનું સભ્યોના મનમાં દર્શાવે છે આ સર્વમુક્તિયા નેતા છે જે હસ્તક્ષેપ મૂકે જ છે એ એવું ઈચ્છે માનક બનાવે છે બધા જ સભ્યોને એવું સમજાવે છે કે જો હું ના આવું તો આ જૂથમાં માર્ગદર્શન કોઈ કરી જ શકે એમ છે નહીં જૂથનું સંચાલન સારું થઈ શકે એમ નથી દરેક જ બાબતમાં જૂથની કોઈ પણ નાનામાં નાની બાબત હોય તો એ બાબતમાં પણ જે સર્વમુક્તિયા નેતા છે એવું માને કે આ બાબતમાં પણ એકદમ નજીકની બાબત હોય તો એ બાબતમાં પણ એ પોતાનો હસ્તક્ષેપ આપે છે એવું માને છે કે હું ના હોઉં તો જૂથનું અસ્તિત્વ શક્ય નથી આવી રીતે સભ્યોના મનમાં એ ઠસાવે છે એટલે દરેક કાર્ય જે જૂથનું દરેક કાર્ય છે એમાં પોતાનો હસ્તક્ષેપ મૂકે છે એના પછી પાંચમું છે કે સર્વમુક્તિયા નેતા સભ્યોને પોતાના ઉપર આધારિત એ પરાવર્તી બનાવે છે આજે સર્વમુક્તિયા નેતા છે ને એ એવા પ્રકારનું વર્તન કરે છે કે જે સભ્યો હોય જૂથના સભ્યો એ લોકોને એના પર આધારિત બનાવી દે પરાવલંબી બનાવી દે એવું જ વર્તન કરતા શીખવે કે વ્યક્તિ અન્યો જે જૂથના વ્યક્તિઓ છે એ લોકો એકલા કોઈ પણ પ્રકારનું ડિસિઝન લઈ શકે નહીં એ લોકો કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ જ કરી શકે નહીં કારણ કે એ લોકો કોઈ પ્રવૃત્તિ કરશે તો નેતા છે જે સર્વમુક્તિયા નેતા એ અંદર હસ્તક્ષેપ કરશે જ આ પ્રવૃત્તિ આવી કેમ થઈ આવી જ થવી જોઈતી હતી અથવા મારું મને પૂછ્યા વિના કરવામાં આવી છે મારી આજ્ઞાનું પાલન નહીં થયું આવા અનેક પ્રકારના નાના નાના ઇસ્યુ ઊભા કરે અને જે પ્રવૃત્તિ યોગ્ય ઢબે યોગ્ય રીતે પતવાની હોય એ ના પતવાની તો આજે આખી સર્વમુક્તિયા નેતા છે એના કેટલાક લક્ષણો છે જૂથના સભ્યોને પરાવલંબી બનાવી એટલે કોઈ પણ પરિસ્થિતિ આવે જૂથના સભ્યોએ નેતાને પૂછ્યા સિવાય કંઈ કરી જ ન શકે એવી આધારિત બનાવી દે છે એમના વર્તનથી કે બીજા અન્ય સભ્યો છે એ પોતાની જે વ્યક્તિ છાપ છે અથવા પોતાની જે પર્સનાલિટી છે એને એમની સામે ડેવલપ કરી ન શકે એ પરિસ્થિતિ ત્યાં ઊભી થાય છે હવે તે જૂથના સભ્યોને અસ્પષ્ટ રાખે છે કોઈ જે છે જૂથના સભ્યો હોય છે એમાં કોઈ સભ્યોને એ સ્પષ્ટ ભૂમિકા આપતા જ નથી એટલે બધા જ લોકોનું વર્તન અલગ અલગ પ્રકારનું હોય કોઈ એક જૂથનો સભ્ય કોઈ એક પ્રકારની ભૂમિકા ભજવે એવું હોય જ નહીં અસ્પષ્ટ ભૂમિકાઓ હોય બધાની અને બધાને કોઈ દરજ્જો હોય નહીં અને એ દરજ્જા સિવાયનું જે સ્થાન છે ભૂમિકા છે એકદમ અસ્પષ્ટ હોય સભ્યો બધાને એવું હોય કે બધા એવું છે કે બધાએ રસોડામાં જવાનું છે અને બધા એવું છે કે બધાએ હોલમાં જવાનું છે એટલે જે રસોડા વિભાગની કામગીરી છે એ હોલવાળાએ કરવાની છે હોલવાળાની કામગીરી છે રસોઈ વિભાગવાળાએ કરવાની અસ્પષ્ટ ભૂમિકા હોય કોઈ જ વ્યક્તિને ખબર ના હોય કે એની ભૂમિકા શું છે બધું જ કામ છે એ બધામાં વહેંચાઈ દીધેલું છે એટલે બધી જ વ્યક્તિઓ એકબીજા સામે અસ્પષ્ટ હોય એવું વર્તન આ સર્વમુક્તિયા નેતા હોય એ એના જૂથના સભ્યો પાસે કરાવે છે તે પોતાના વિરોધીઓને દબાવી દે છે અથવા તેનો નાશ કરવાનો પ્રયાસ કરે છે આ જૂથમાં સર્વમુક્તિયા સાથે નેતાના જૂથમાં કોઈક વ્યક્તિ એવી ઊભી થાય કે જે અવાજ ઉઠાવે અથવા નેતાની સામે ઊભી રહી શકે તો આવી વ્યક્તિ હોય તો એના અવાજને દાબી દેવામાં આવે છે એનો વિરોધ કરવામાં આવે છે અથવા તો એ ભૂમિકાનો નાશ પણ કરવામાં આવે છે એટલે એ વ્યક્તિની ભૂમિકા હોય એનો જ નાશ કરવામાં આવે તો એ વ્યક્તિનું સ્થાન ખોરવાઈ જાય છે એટલે આખું જે સંચાલન છે એ સર્વમુક્તિયાશાહી નેતા પોતાની સમજ પૂરતું જ રાખે
છે અને જો કુટુંબી બાળક નેતૃત્વ હોય છે કે જેને કારણે જૂથના અન્ય સભ્યો છે કે એની અંદર ઇન્વોલ્વ થઈ શકતા નથી. પોતાના નેતૃત્વના લક્ષણને બચાવવા માટે સર્વોત્તમ નેતા દ્વારા અજમાવાતી આવી પ્રવૃત્તિઓને લીધે જૂથની પ્રવૃત્તિઓમાં સભ્યોનું સહભાગી પણ ઘટી જાય છે અને સભ્યો નેતા ઉપર વધુને વધુ આશ્રિત બનતા જાય છે. જૂથના સભ્યો હોય એ લોકોએ પોતાની રીતે કંઈક બાબતનું સંચાલન કરી લીધું હોય અને છેલ્લે સમય નેતા આવી જાય અને એ બાબતને ખોટી ઠેરવે તો આ પરિસ્થિતિમાં જૂથના બધા સભ્યોનું જે કામ કરવાનું મનોબળ હોય છે એ તૂટી જાય છે અને એ મનોબળ તૂટી જાય છે એટલે એ લોકો નવી કોઈ પ્રવૃત્તિ હોય છે ત્યારે ઉત્સાહથી એમાં ભાગ લઈ શકતા નથી અને બધી જ બાબતોમાં નેતા પર આશ્રિત રહેવાનું એ લોકો શીખી જાય છે. આના પાછળનું કારણ એ પણ છે કે એમને કોઈ પ્રવૃત્તિમાં સ્વતંત્રતા આપવામાં આવતી નથી. કે સહભાગી પણ જે કહેવાય સ્વતંત્રતા ના પડે તો કાંઈ નહીં પણ સહભાગી પણ પડે તો પણ વ્યક્તિને ખબર હોય કે હવે જૂથમાં કયું કાર્ય કરવાનું છે. પણ આવું કોઈ કાર્ય શું રસોઈ બનાવવાની છે એની ખબર જ ના હોય અને રસોડામાં જઈ અને તમારે બધું જ સાફ કામ કરવાનું હોય તો તમે કયા પ્રકારની રસોઈ બનાવશો? આ પ્રશ્ન ત્યાં ઊભો થાય છે સર્વોત્તમ નેતાના નેતૃત્વમાં. કેમ કે એની એની ભૂમિકા છે જે સ્પષ્ટ ભૂમિકા છે કે એના એને કયા પ્રકારની રસોઈ બનાવડાવી છે એ માત્ર પોતાના પૂરતું જ રાખે છે અને અન્ય લોકોની પાસે એ મહેનત કરાવડાવે છે. તો આ બે પ્રકારની જે બાબતો થાય છે ત્યાં અન્ય લોકો તો અસ્પષ્ટ હોય છે કે શું બનવાનું છે, બનવાનું છે કંઈ એવી ખબર છે પણ શું બનવાનું છે એની ખબર નથી. તો જે શું બનવાનું છે એ પ્રશ્ન એ લોકોને કામગીરીમાં મદદરૂપ થતો હોય છે કે હવે શું બનાવવાનું છે. જો માહિતીથી પરિચિત હોય કે જમવામાં દાળ ભાત રોટલી શાક બનાવવાનું છે તો તમે દાળ ભાત રોટલી શાકની જ તૈયારી કરો. પણ તમને એવી કંઈ જ ખબર નથી કે રસોઈ કરવાની છે તો તમે બધા જ પ્રકારની રસોઈ કરવા માટે લાગી પડો છો. તો આવી ભૂમિકા સર્વોત્તમ નેતાની હોય છે કે જૂથમાં શું કાર્ય કરવાનું છે એ અસ્પષ્ટ, બધાએ કાર્ય કરવાનું છે એ સ્પષ્ટ. એટલે બધાને બધી જ પ્રવૃત્તિઓમાં ઇન્વોલ્વ થઈ જવાનું છે, કોઈ એક વ્યક્તિને કોઈ એક ભૂમિકા નથી. અને દરેક વખતે દરેક વ્યક્તિએ એ નેતાને જઈને પૂછવાનું રહે છે કે હવે પછીનું મારું કાર્ય શું છે. તો આ જે કાર્યની જે સમજ છે એ પહેલેથી ના હોવાને કારણે જે જૂથના સભ્યો છે એ એકદમ અસ્પષ્ટ બની જાય છે અને એને કારણે એ લોકોએ નેતૃત્વ જે સર્વોત્તમ નેતા છે એની પર આધારિત રહેવું પડે છે અને એને કારણે ઘણા બધા પ્રશ્નો ઉભા થાય. જેમ કે સમયસર કાર્ય ના થાય, યોગ્ય કાર્ય ના થાય, વ્યક્તિ જૂથના વ્યક્તિઓ પોતાની સમજને લઈને સારું કાર્ય કરવા ઈચ્છતા હોય છતાં પણ ના કરી શકે, આવી ઘણી બધી બાબતો ત્યાં ઉપસ્થિત થાય. હવે છે પૃથકતાપૂર્ણ જૂથ રચના. સર્વોત્તમ નેતા પોતાની સત્તાના રક્ષણ માટે એક પ્રયુક્તિ અજમાવે છે કે પૃથકતાપૂર્ણ જૂથ રચનાને પ્રોત્સાહન આપે છે. એટલે કે સભ્યોને એકબીજાથી અલગ પાડે છે, સભ્યોમાં પ્રબળ સંઘભાવના વિકસવા દેતો નથી. બીજા શબ્દોમાં કહીએ તો ભાગલા પાડો અને રાજ કરોની નીતિ ડિવાઇડ એન્ડ રૂલ પોલિસી સર્વોત્તમ નેતા કરી લે છે. એ મિત્રો એવું કહેવામાં આવે છે કે પૃથકતાપૂર્ણ જૂથ રચના એટલે સર્વોત્તમ નેતાઓ છે ને એ જૂથના બધા સભ્યો વચ્ચે એક જે મેળા એક જૂથ થઈને રહેવાની જે ભાવના હોય છે એ રહેવા દેતા નથી. બધા જ લોકોની અંદર કંઈક ને કંઈક એવી વસ્તુઓ મૂકી દે કે જેને કારણે એ આખું જૂથ છે એ અસ્પષ્ટ બની જાય અને એ જૂથ છે એ લોકો સંઘમાં પોતાનું જૂથ છે એને આગળ લઈ જવું અથવા સંઘની ભાવના હોવી, સમૂહની ભાવના હોવી, તો આવી જે ભાવના હોય એ ભાવનાઓને નષ્ટ કરી નાખે છે. અને સર્વોત્તમ નેતા છે ભાગલા પાડો અને રાજકારણ તે બધી જ વ્યક્તિઓની વચ્ચે કંઈક ને કંઈક એવી બાબતો મૂકી દે છે કે જેની અંદર એ જૂથના બધા જ સભ્યો એકબીજાની નજીક આવતા ડરતા હોય છે અથવા એકબીજાથી એકબીજાનો વિરોધ કરતા થઈ જાય છે. તો આવી જે નેતાગીરી છે એ સર્વોત્તમશાહી નેતાગીરી કહેવામાં આવે છે, જેને ભાગલા પાડો અને રાજકારણ ડિવાઇડ એન્ડ રૂલ્સ પોલિસી પણ કહેવામાં આવે છે. જે સમય
નેતા અપનાવે છે. આવી પૃથકતાપૂર્ણ જૂથ રચનામાં જૂથના સભ્યો વચ્ચેના પારસ્પરિક સંબંધો ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછા રહે છે તેનો પ્રયાસ કરે છે. જૂથની પ્રવૃત્તિઓ માટે સભ્યો વચ્ચે સંપર્કની જરૂર હોય ત્યારે પણ તે પોતાની મારફત અથવા પોતાની દેખરેખ હેઠળ સભ્યો વચ્ચે સંપર્ક યોજાય તેવી છે. આ સર્વોત્યાર નેતા છે ને એ જૂથના સભ્યોને એકજૂથ થવા જ ના દે. એ જ્યારે એવું બને કે હા નેતાની જરૂર આ વ્યક્તિની જરૂર છે પોતાના જૂથના વ્યક્તિની જરૂર છે ત્યારે એ પોતાના હસ્તક લઈને જે કાર્ય કરે એ જ એ વ્યક્તિનો સંપર્ક કરે અને જો એવું ના બને કે એ વ્યક્તિનો સંપર્ક કરે તો જે એમના જે સર્વોત્યાર નેતાના ખાસ સૂત્રો હોય અથવા એમના માર્ગદર્શન હેઠળ કામ કરતા હોય એવા લોકોને જ એ કામગીરી સોંપે છે અને ત્યારે જ એ જૂથના સભ્યોનો સંપર્ક કરે છે. સર્વોત્યાર નેતા દ્વારા અજમાવવામાં આવતી વિવિધ પ્રવૃત્તિની જૂથ ઉપર અસર પડે છે. જેમાં પહેલું છે સભ્યો વચ્ચે ગાઢ સંબંધની શક્યતાઓ ઘટી જાય છે. પરિણામે સભ્યોની દ્રષ્ટિએ જૂથનું આકર્ષણ ઘટવા લાગે છે. મિત્રો, એક જૂથમાં જે કાર્ય થાય છે એ ભાગલા પાડવામાં કાર્ય થતું નથી. એટલે જે સભ્યો વચ્ચેની એક જૂથતા નથી રહેતી આને કારણે અંદર અંદર જે સભ્યોની દ્રષ્ટિ છે એ જૂથ પ્રત્યેનું એમનું જે આકર્ષણ છે અથવા જે લગાવ છે એ ઓછો થઈ જાય છે. કોઈ પણ બીજું છે કોઈ પણ કારણસર સર્વોત્યાર નેતા હટી જાય છે અથવા તેનું સ્થાન ખાલી પડે છે ત્યારે જૂથમાં અંધાધૂંધ કે અવ્યવસ્થા સર્જાઈ જાય છે. જ્યારે કોઈક કામ આવે જૂથમાં અને એ સર્વોત્યાર નેતાની હાજરી ના હોય તો એવા સમયે એ જૂથમાં અંધાધૂંધી રચાઈ જાય છે અથવા એ નેતાનું સ્થાન લેવા માટે બધા જ પડાપડી કરતા હોય છે. આવી પરિસ્થિતિ પણ થાય છે. એટલે જૂથમાં કેવળ એટલો નેતા જ કેન્દ્રવર્તી સ્થાન ભોગવતો હોવાથી અને અન્ય સભ્યો બિન મહત્વના ગણાતા હોવાથી આવો નેતા દૂર થાય કે હટી જાય ત્યારે જૂથની એકતાને ટકાવી રાખવા માટે અન્ય કોઈ સભ્ય અસરકારક નીવડતો નથી. જ્યારે નેતા એ જૂથમાં ના હોય અને કોઈક કાર્ય કરવાનું થાય ત્યારે આવી ભૂમિકા માટે કોઈ એક વ્યક્તિ એ નેતૃત્વ નેતાનું સ્થાન લેવા માટે તૈયાર થતા નથી. કેમ કે બધાની જ ભૂમિકા પહેલેથી અસ્પષ્ટ હોય છે. એટલે એ વ્યક્તિ જ્યારે નેતા હાજર ના હોય સર્વોત્યાર નેતા હાજર ના હોય ત્યારે પોતાને હસ્તક લઈને કોઈ ભૂમિકા ભજવવાની થાય ત્યારે એ ભૂમિકા ભજવી શકતા નથી. અને પછી છે તારા આકારનું રચનાતંત્ર. સર્વોત્યારશાળી નેતૃત્વવાળા જૂથનું રચનાતંત્ર આકાશના તારા જેવું કે સ્ટાર આકારનું હોય છે. સ્ટાર શેપનું હોય છે. તેમાં નેતા કેન્દ્રમાં હોય છે અને સભ્યો તેના આસપાસની ત્રિજ્યામાં આકારમાં ગોઠવાયેલા હોય છે. મિત્રો, તમે જોયું છે કે સ્ટાર આકારમાં કેવું નેતૃત્વ હોય છે. તો જે સ્ટાર તમે જોયો છે એ પ્રકારનું નેતૃત્વ સર્વોત્યારશાહી નેતાના અંદરમાં હોય છે. એટલે કે નેતા એ કેન્દ્રબિંદુ છે. મિગલમાં છે એ નેતા છે અને એની પાછળ આ બધે જે પાંખિયા જે સ્ટારના પાંખિયા લટકાયેલા છે એ એના જૂથના સભ્યો છે. એટલે એ બધા જ સભ્યો આમ અલગ અલગ દિશામાં ઉડતા હોય તો કોણ વ્યક્તિ કોની સંપર્કમાં આવે એવું શક્ય છે નથી. અને આ એક વ્યક્તિ બીજા વ્યક્તિના સંપર્કમાં જવું હોય તો એણે નેતાની મદદ ની જરૂર પડે છે અથવા નેતા ઈચ્છે તો જ એ કાર્ય કરી શકે છે. અસ્તુ.